हलो नीट ने जेडबल्यू यूनिट बे बीजी मेथड अचल प्रवेगी गति आ मेथड नो लिथम आपेल 46 क्रम ना एमसीक्यू नो सोल्यूशन आ वीडियो में आपणे करशुं अने एना जेवो एक एमसीक्यू 41 छे तमारे जाते गणवानो छे। जो 46 मो एमसीक्यू शुं कीधो एमां कीधो एक बुलेट एटले गोळी एक टार्गेट में 3 सेंटीमीटर अंतर कापे त्यारे एनो वेग अर्धो थाय छे तो आ बुलेट स्थिर थाय त्या सुधी में वधारानुं अंतर खाली जग्या कापेलू होय अने AI EEE 2005 बराबर पूछाई गयेलू एमसीक्यू छे। एटले टार्गेट लेवानो छे, ई टार्गेट ऊपर तमारे गोळी मारवानी छे। तो ई गोळी छे 3 सेंटीमीटरनुं अंतर कापे एटले एनो वेग अर्धो थई जाय, तो गोळी स्थिर थाय ત્યાં સુધીમાં એને કેટલું વધારાનું અંતર કાપેલું હોય છે એ અંતર તમારે મેળવવાનું છે। જો એ આકૃતિ દોરીને સમજાવું, માની લો કે આ ટાર્ગેટ છે, આ લાકડાનો એક બ્લોક જ છે ટાર્ગેટ તરીકે, આલો બરાબર લાકડાનો બ્લોક, એમાં તમે ગોળી મારી છે, રેડી, હાલો અહીં ગોળી, માની લો કે ગોળી તમે છોડી, અહીંયાનો વેગ હું ધારી લઉં V0 શરૂઆતનો વેગ, આ તમને શું કીધું, એક બુલેટ એક ટાર્ગેટમાં 3 સેન્ટીમીટરનું અંતર કાપે, અહીંથી કેટલું અંતર કપાવવું જોઈએ 3 સેન્ટીમીટર, હાલો ગોળી અહીંયા હોય છે બરાબર, અંતર કેટલું છે 3 સેન્ટીમીટર, તેનો વેગ અડધો થઈ જશે, તો શરૂઆતમાં V0 લીધો છે તેનો અડધો વેગ, વેગ ક્રમશઃ ઘટતો જ જાય અને એક સમયે શું થઈ જાય, ગોળી સ્થિર થઈ જાય, માન લો કાલો અહીંયા ગોળી સ્થિર છે, તો વધારાનું કેટલું અંતર કાપ્યું, આ અંતર, હવે એનો એક્સ નામ આપી દઉં તો મેળવવાનું છે બરાબર। એટલે જે પ્રમાણે મને રકમની અંદર પરિસ્થિતિ આપેલી, પરિસ્થિતિ મેં દોરેલી કે ટાર્ગેટ લેવાનું, ટાર્ગેટ તરીકે ટૂંકમાં લાકડાનો બ્લોક, એના ઉપર તમારે ગોળી છોડવાની, તો ગોળી છોડી, પછી તમને કીધું 3 સેન્ટીમીટર અંતર કાપીને એનો વેગ અડધો થાય, તો શરૂઆતનો વેગ મેં V0 લઈ લીધો, 3 સેન્ટીમીટર અંતર કાપી એમાં લાકડાના બ્લોકમાં, એટલે એનો વેગ ટૂંકમાં અવરોધ કે બળ લાગે ને લાકડાને વિંધીને જવું, એટલે અહીં V0/2 થશે, તો જ્યાં સુધીમાં બુલેટ સ્થિર થાય ત્યાં સુધીમાં વધારાનું જે અંતર કપાય એ અંતર કેટલું હોય છે, એટલે અહીંયા વેગ કેટલો થઈ ગયો પાછો 0। અચળ પ્રવેગી ગતિના સમીકરણ હતા V=V0+80, બીજું સમીકરણ હતું D=V0t+1/2 AT² અને ત્રીજું સમીકરણ છે V²-V02 AT, એક પરિમાણ હોય તો સદિશમાં સૂત્ર લખવાના છે અને દ્વિ કે ત્રિ પરિમાણ હોય તો આખી ગણતરી ટૂંકમાં સદિશમાં, તો સૂત્ર સદિશમાં લખવાના। હવે જો એમાં આ અંતર મેળવવું હોય તો શરૂઆતનો વેગ અને અંતિમ વેગ, બે વેગ છે અને એમાં કાપેલું અંતર તમારે મેળવવાનું છે, તો એ અંતર મેળવો, તો આમાંથી જોવા જઈએ કયું સૂત્ર મૂકું તો મળી જાય મને, સમય ક્યાંય આવતો નથી આમાં, એટલે સમયવાળા સૂત્રનો ઉપયોગ ન કરે, બરાબર સમય મળશે નહીં એ કઈ રીતના, તો સમય વગરનું સૂત્ર છેલ્લું છે, તો છેલ્લું સૂત્ર ટૂંકમાં આ પરિસ્થિતિ આટલી, બરાબર બીજી પરિસ્થિતિ છે એના માટે ટૂંકમાં આ સમીકરણ મૂકી દો, ટ્રાય કરી લઈએ, નહીં થાય તો પછી કંઈક બીજું વિચારશું। એટલે શેના માટે મૂક્યું તમે, તો કે વેગ V0/2 છે એમાંથી કેટલો થઈ જાય 0, આ વેગમાંથી આટલો વેગ થાય બરાબર છે, એટલી ગતિ માટે સમીકરણ મૂકી દો, એટલે સમીકરણ એ કયું V²V02 AT, આ દિશાની ગતિ માટે બધું પ્લસ લઈશ, વિરુદ્ધ દિશાની ગતિ માટે બધું માઇનસ લઈ, જોકે બધું છે આ બાજુ જમણી બાજુ છે, એટલે બધું પ્લસ આવે, 20 કરે એટલે અંતિમ વેગ કેટલો છે એમાં 0 બરાબર, પછી V0 શરૂઆતનો વેગ, તો આટલી ગતિમાં શરૂઆતનો વેગ V0/2 છે, એનો વર્ગ એટલે V02² કેટલો આવશે 4/2, આ પ્રતિપ્રવેગ ઉત્પન્ન થાય,
आनी गति आम जो अवरोध आए थे वेग घटत जाए तो आना पर गति विरोध करतु बल गति विरुद्ध दिशा में हो तो वेग घटे बराबर बल गति विरुद्ध दिशा में लगत दिशा में अवरोध किए हुए अल प्रवेगे गति विरुद्ध दिशा में था तो आ दिशा में थी ने विरुद्ध दिशा में ए दिशा में केव लेव है माइनस भले आपो नहीं तो संज्ञा में माइनस कर नाखू मैं कापेलु अंतर ये केटलू है एक्स आ मेड़वा माइनस बे बाजू से निकली जाए तो एक्स बराबर मारी पास वी जीरो स्क्वेर अने छेद में बे जाए एट आठ अने बीजू के तो आप एम सीक्यू थो नहीं कारण कि यहाँ तो बदाय ज्ञात जवाब है पास 1.5 सेंटीमीटर 1 सेंटीमीटर 3 सेंटीमीटर 2 सेंटीमीटर आवा जवाब है पास तो मतलब एम कि नड़ू हूँ अपन वी जीरो नड़ेस ए नड़ेस तो आनी गणतरी वी जीरो ने ए तमारे मेड़व पड़े तो मळशे क्या कई रीतना मळशे तो शुरुआत की कंडीशन है जी मारी पास बराबर एना माटे मूको एना उपरथी कदाच मळी जाय नहीं मळे तो पछी कंईक विचारशो वेग वी जीरो माथी केटलो थई जाय वी जीरो बाय टू थाय ते माटे पहेला गणतरी करी लो समीकरण क्यों वी स्क्वेर माइनस वी जीरो स्क्वेर बराबर 280 वी स्क्वेर एटले अंतिम वेग आटली गति में अंतिम वेग एटले आ छे एनो वर्ग एटले वी जीरो स्क्वेर ना छेद में 4 हालो शुरुआत वेग केटलो आप्यो छे वी जीरो आमा गति विरोध तो थाय छे एटले प्रवेग माइनस अने डी केटलू कपाईस तो के 3 सेंटीमीटर सेंटीमीटर में जो जवाब सेंटीमीटर में आ लसा लियो 4 अँ गुणा एटले वी जीरो स्क्वेर माइनस 4 वी जीरो स्क्वेर एटले केटलू थाय माइनस 3 वी जीरो स्क्वेर छेद में 4 अने बराबर थाय माइनस 6 हालो तो वी जीरो स्क्वेर छेद में ए माइनस माइनस निकले तो आ बाजू के 6 पी 4 आ बाजू जैसे अने छेद में 3 आटे केटली किंमत आशे 8 हलो मड़ी गई आखी किंमत वी जीरो स्क्वेर छेद में आखी किंमत ज मड़ी गई तो वी जीरो स्क्वेर छेद में ये किंमत है 8 अने छेद में हजी के 8 तो आशे के 1 सेंटीमीटर तो वधारा आ 1 सेंटीमीटर अंतर कपाणु हो पछी गोड़ी स्थिर था बराबर 46